હજારો હાથીડા વિરાટ જાન મારે 92 લાખ ઘોડા લિયાની ધમસાણું રે ઘણો કાનો નો ભીરાયલો પરણવારે હાથીડા સડકારો હાશા મોતી રે આ મારી ધકાવાળી 92 લાખ ઘોડા ઘણો કાનો મોભી આયલો પરણવારે આ ડોક્ટર સાહેબ આ તો મામા તમારા દેવડે ઓનવરી ધમકે લોબાર નાજ દીધું પણ નારી મામા તને નમનું કરે મામા તને મોટા મોટા ભૂ અને આ તો એ ગરીબનું આંગણું છે લાલાભાઈ હા અને માતાજી ભગવતીના ચંદુ બાપા ગરીબના આઈશ ને બધા આ તો આપણા બધા મોંઘેરા મહેમાન કહેવાય હા એટલે ઓલા વનની માલિક મેં કીધું ને સબરીને ભાવ હતો હા એવી રીતે અમારા બાપુને એને ગમે છે એટલે ખાલી 2 કડી મારા વિશીપરા વાળા મામા આવ્યા છે ત્યારે ઝૂંપડીએ કોક તો જાજો એ નામે અમાન તો થાજો ઝૂંપડીએ અને હા એટલે તમારી નથી સાંભળ્યું આજ ગુરુ પૂર્ણિમા હતી ભલા માણા હા લઈ લે આવેલા માનખો સુધારો ગુરુજી મારા આવેલા માનખો સુધારો ગુરુજી મારા આવેલા માનખો સુધારો મારા મોજીલા મામા આવ્યા છે ત્યારે મને લાગી તારી ધૂન મામા રે મામા મને લાગી તારી ધૂન મામા રે મામા
રાહુલભાઈ અમારે ભલુભાઈ નો ભાવ છે ત્યારે એ સુને રે મારા બાબલિયા તારી ગાડી લાની હે એ સુને રે મારા બાબલિયા તારી ગાડી લાની હે એ ઘણા ગરીબ शेख बनाया अपनी बाली मारी है એ ભૂવા પાણી તારવા क्या था बुआ મારા ભૂવા મારા અને ભાઈ હકીકતમાં ચંદુ બાપા આ ગીત છે કે સુન રે મારી મેરડી કારી ગાડી લાની છે પણ હકીકતમાં આખી કારો સ્કોર્પિયો કરીને બારે પડ્યો અમારે ભલુભાઈનો અને એ લાવી દીધી છે થાર છે સ્કોર્પિયો છે આની દયાથી છે મારા બાપ ભુજરાની દેવીની દયાથી છે હા એટલે કહે છે સુન રે મારા મામલિયા તારી ગાડી લાની હે सुन रे मारा मामलिया फॉर्च्यूनर लानी है ओ, ओ, આપો, આપો. મમાને જરી ભરેલા મમાને જરી ભરેલા મમાને જરી ભરેલા સામારે મામા જોટાડી બધું મમાને જરી ભરેલા મમાને જરી ભરેલા મમાને જરી ભરેલા સાપારે મામા જોટાડી બધું વાળ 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 મામા વેડા તુવાર તાર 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 મારી પેઢી તુટાર વાળ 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 મામા વેડા તુવાર તાર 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 મારી પેઢી તુટાર ભુવા પાણી કરવા જાતા ભુવા મારા ભુવા પાણી કરવા જાતા ભુવા મારા દોઢ લઈને ધૂણવા આયા ભુવા મારા ભુવાજી આવતા હતા અમાને લાવતા હતા ભુવાજી આવતા હતા અમાને લાવતા હતા જણા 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 ઘૂઘરા વાગતા હતા 5 મિનિટ મારા વિશીપરા વાળા મામા આવ્યા છે એટલે બધા બે તાલીનો સહકાર ભાવથી બધા બે હાથ અંદર કરી નાખો ભાઈ શેડે લગી ઠેઠો હા બધા કારણ વેડા તો બધાને વાર વિશે એટલે ભાવથી મામા પાસે કાંઈક પ્રાર્થના કરી મારી બાવર વાળી મેરડી પાસે કરી બધા બે તાલીનો સહકાર બે હાથ અંદર રાખી બધા દઈજો ભાઈ હા વાળ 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 મામા વેડા તું વાર તાર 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 મારી પેઢી તું તાર
યહો મામા યહો. પણ તું કોરા તુજે મારો કાયદો અરે રે કા કરી દે ગુનો કા કરી દે અમારા બધાય ગુનામાં ખરેખર મારી વિશીપરાની સરકાર મારા મોજીલા મામાના શાંતિની માલી પર હજી હાલમાં 12 મહિને જેને મા બાપ વિનાની નિરાધન જેને દીકરી હોય ને સમૂહ લગ્ન તો મારો મામો કરાવે છે પણ બા મારું રાતલું એ રતન મારું રોડાઈ ગયું દુનિયાની માલી પર વિશી પરકાર છો દુનિયામાં કદાચ જેને માયા ન હોય ને માયા આપી દો કદાચ વાંજિયા હોય ને કદાચ મારા મામાના આયસે આવી જાય ને કદાચ મોજ આવી જાય બટા વાંજિયાને દીકરા દઉં એટલું તો નહીં પણ તારા કેન્સર જેવા રોગ હોય દુનિયાના પત્ની માલી પર મોરબી ને રાજકોટ ને અમદાવાદ ને મુંબઈ લગી ના પાડી દે મારી વિશીપરાની સરકાર પાસે મારા મોદીલા મામા પાસે આવી જાય બટા કદાચ જો સિગરેટ પીને કદાચ આનંદ આવી જાય આનો મામો મોજમાં આવી જાય કદાચ જો તારા કેન્સર જેવા રોગ જો પીને આઈલો નો દાવ ને તો મને વિશીપરાની સરકાર મને મામાને ખોટ લાગી જાય ઓ અરે તારી થોડી ધજાવું ફરકે અરે તારી થોડી ધજાવું ફરકે જોઈ મારા મન રખે રે જોઈ મારા મન રખે મારા મામા તારી મારે રે દુખિયા આવે અરે તારી મારે જય હો કઈ રહ્યો ભરત કે મારી કાયાનું કરું મારું કોઈડું અને મારા દિલના પૂરી દઉં મારી સાઉના દીવે પણ મારો જાતો વાસ રાખી દે ને મારી સાઉના એ મારી કોટડાના નાગરાની રે કોટડાના કાંગરાની માલી પર ખાંડિયા ત્રિશુલ પાસે જઈને મારો જહો કહેવા મને કહે માં આજે મારું કાયાનું કરું મારું કોયડું મારા દિલના મણી મારા જહાનો દેહ તો આજે પડી જાય કાલે પડી જાય મારા દેહનો કોઈ ભરોસો નથી માં પણ મળી હું જહો મરી જાય છે ને મારા મૈરા પછી આ ખાંડિયા ત્રિશુલની માલી પર દીવાબત્તી કરી જેદી આટલું બોલે ના બોલે તા તો ખાંડિયા ત્રિશુલની માલી પરથી જવાબ કર્યો મારા જહા સાનો રહી ગયા મારા પેટ શું બટા ઓળતો કરો હું મરી જાઉં ને એનું મને દુઃખ પણ મારી મારા ગયા પછી આ ખાંડિયા ત્રિશુલની માલી પર બાવા જમાડવા તેદી મારી સાઉડાએ કીધું આજ હા બટા જગતમાં દીકરા તો હવ દીએ જગતમાં દીકરા તો હવ દીએ પણ કોટડાના કાંગરાની સાઉડા બોલું છું ત્યાં લગી ચાંદોર સુરતનું તેજ રહીએ ત્યાં લગી જો અમર નામ રાખે જો કારિયા જેવો દીકરો નો દઉં ને આય મારા ઝાલા તો મને સાઉડને ખોટ લાગી જાય ઓ સાઉડને ખોટ લાગી જાય ઓ
જેના કુળની માલિક પર મારી ચાઉડા પૂજાતી હોય ને, એ બધાયના કુળની માલિક પર ભગવતી હોય, એક મુખવારી હોય. બધાયના કુળની માલિક પર એક મુખવારી માતા પૂજાતી હોય, પણ જેના કુળની માલિક પર મારી ચાઉડ પૂજાતી હોય ને, મારી બે મુખવારી ચાઉડ આવે. કારણ કોટડાની માલિક પર જાવ એટલે માતાજીનું એક મુખ છે, અને સોટેલાની માલિક પર જાવ એટલે માતાજીના બે મુખ છે, અને મેરુ પર્વતની માલિક પર જાવ એટલે માતાજીના 3 મુખ છે. અને હાલમાં અત્યારે રાજસ્થાનની માલિક પર જેને 7 મણનું પૂતળું કરી અને મેરુ પર્વતની માલિક પર સુઠાબેનની માલિક પર બેઠી છે, અહીંયા માતાજી ભગવતી મારી સાઉના 4 મુખ છે. બાપ મારી અબજો દઈને મારી આરોગી ગઈ ઓલા કરોડો ના કઈલા મારી કચડે ખાડો પડો મારી હુતી હુતી મારી હુડણ ના બે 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 માથું કઈનું મેરું સમાન પગના પોસાયડા મારી સાવડા પિયરમાં અરે રે અમારા હૈયાનો રે અમારા હાથમાં પણ જઈને કેજો મારી સદના બેડાની દેવ રે અરે રે તો પૂજતા નાવડા તારી જા આનો માતાજી ભગવતી જેને મારી વાણવટી કવતોય ભલે મારી સદના બેડાની દેવી મારી સિકોતર કવતોય ભલે અને દરિયાના લોટની દેવી તેને મારી સિધુડી કવતોય ભલે અને માતાજી ભગવતીને વાલામાં વાલો એક માડવો અને ઈથી વાલો દીકરો અને ઈથી વાલો હોય તો માને રાણો છે એટલે બધાને નમ્ર વિનંતી માતાજી ભગવતી એ મારી મેલડીનો માંડવો છે હે અને માતાજી ભગવતીને માનતા હોય બે હાથ ઊંચા કરી નાખો બધા એક પણ હાથ નીચે ન હોજો ખરેખર આજ તો મારી મેલડીની દયા છે આજે આપણા મોગેરા મહેમાન પધાર્યા અને માતાજી ભગવતીનો વાલામાં વાલો રહાડો અને રહાડાની માલી પર બે તાલીનો સહકાર દીધો. હા અમારે સતીશ સાહેબ જમાદાર પધારે છે એને પણ એકવાર જોરદાર તાલીથી વધાવી લ્યો. હા પધારો પધારો. એટલે માતાજી ભગવતી મારી મેલડીનો માનવો છે અને એની માલી પર મારી ચંદ્રા બેડાની દેવી મારી સિધોડી આવી હશે ત્યારે શું કીધું બાપ એ રહોડે રમે મારી બેડા લે રે રમે કોઈનો કરે એવું મારી મેલડી કરે ને કોઈનો આપે એવું મારી ખુદી વાળી મેલડી આપે
લૂંટ પડવા દેતી ને મારી ગુંદી મારી મેલડી રે ધલાકડી તલવારી જય હો હે મારા સંદળના મારા વહમી વેળાના ભાગ્યા મારી ધરતીના માયના મનાણની ધરતી નતો આફો મંડળ નતા જેદી નવલખ તારા તેદી પતાર માંથી લાવી પીંડો આજની રચાઈ ધરતી આજનો રચાયો આફો મંડળ મારી ધરતીના મહિના મંડળની દેવી મારી બધી આજ્ઞા કરી શપથ પણ બેટા મારી વસ્તીનું ભાંગલ ગાડું છે જો ભાંગલ ગાડેથી કદાચ જો હટીને ઊભી રહું અને કોઈ 52 પાનાના સોપડાની માલિકા કોઈ દુબળ પાણી હોય અને મને બધી આજ્ઞા કરી શકતને હાથ કરે અને એવડી સૈગા માથે મારો લાલ વાવટો ચડાયો બટા જો કારો ડાક પડવા દઉં ને એ તું મને ધરતીના મહિના મંડાણની દેવી મને બધી આજ્ઞા કરી શકતને ખોટ લાગી જાય ઓ શકત ના મળે બોલો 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 મારી નકડી વાવના ટોડાની દીવી ભાઈ મારી મેલડી હો વારી મને મેલડીને હાથ કરે અને મારા પहुડા મારી હમુ ભાવ રાખે વાલા હોય વેરી બની જાય વાહમો સમય આવે ભાઈ દાંતે ફોડવા દાણા ઓલું કહેવતમાં કીધું છે ને કે પાટાનો બાંધનારો હોય ને પીડાની ખબર ન પડે પાટાનો બાંધનારો હોય ને પીડાની ખબર ન પડે છે ને ઘા વાગ્યા હોય ને વિસી ડહ કર્યા હોય વેદના તો એને ખબર હોય ભાઈ
મારી મેલડી છે ને તો જીવતાનો સાનૈયો મુવાનો કાંધિયો છે બેટા મારી મેલડીનો ભરોસો રાખજો અને જગતની માલિકા જીવતા હોય કદાચ જો સાનૈયો બનીને પૈણાવા તો આવ પણ કદાચ મારી નકટી વાવવાની મેલડીનો ભરોસો રાખે અને બેટા જો મુવાનો કાંધિયો બનીને જો શમશાનના છાપા લાગી જો ઓરાવાય નો આવ ને એ કદી મને નકટી વાવવાની મને મેલડીના ખોય લાગી જાય ઓ મેલડીના ખોય લાગી જાય ઓ વેદનાયું મારે ક્યાં ગાવી મારી મેલડી હે જગતની માલિકા કદાચ તારા હજારો દુશ્મને કદાચ ઘેરી લીધા હોય કદાચ બંદૂકની ગોળી ફૂટે ન ફૂટે કદાચ તારા દુશ્મનની બંદૂકની ગોળી ફૂટે કે ન ફૂટે પણ મારી બાવર વાળી મેલડી હમુ કદાચ આમ નમણો કરજે અને આંખનો પલકારો થાય અને બટા કદાચ જો ગોળી ફૂટે તી પેલા કદાચ જો આવીને આડી ઊભી ન રહી જાવ અને જો સિસોડો બાજ બની લઈને હાલી નો નીકળું ને એ તેથી મને બાવર વારી મને મેલડીને ખોય લાગી જાય ઓ મેલડીને ખોય લાગી જાય ઓ આ પહોળાનો ભાવ વિકાવા દેતી લઈ આ રાત ભાંગી મધરી રાતનો સમય થયો છે અને મારી બાવર વાળી મેરડીનો માંડવો ભલા માણા સમજવા જવું છે લાલાભાઈ આવડા પહોળા 1 મહિનાથી ને 1.5 મહિનાથી દોડે છે મારી મેલડીના નામ પર જ્યાં જ્યાં બાના તારી ભુવાને જ્યાં જ્યાં વાયક આપ્યું ને ભુવા ખાલી તમને વાયક નથી દીધું માણસ છે એ માણાનું હગું છે ધર્મ છે એ ધર્મનું હગું છે ભાઈ રાત ભાંગી મધરી રાતનો સમય થયો છે અને કારીવેલનો દીકરો કદાચ હાથ કરું અને કદાચ મારી બાવર વારીના મેલ ના માંડવાની માલિકા ભુવાઓ કદાચ જો તમારી દેવીની રાખડીઓ ને લોબડીઓ કદાચ હારે લઈને આવ્યા હોય અને ભુવા આવડિયા જગ્યા માથે નીચે તો બે હોય મારા વડીલ બોલ મળી બોલ પહોળા નો આવ્યા કે પહોળા
કદાચ ભુવા હું તો એટલું કહું છું કદાચ આ વિશી ફાટા કે કદાચ જો તમારી દેવી કદાચ મેકીને આવ્યા હોય ને ભુવાથી ખમા ન કહેવાય એવું નહીતર મારી બાવર વાળી મેરડીનો કદાચ માંડવાની માલિકા ભુવા તમારી દેવીની દોઢ સાલ લઈને આવ્યા હોય અને જો રાખડી લોબડિયું કદાચ હારે લઈને આવ્યા હોય ને કદાચ આ રાજ ભાંગી મધરી રાતે કદાચ હાથ કરું અને કદાચ મારી સુવાની નાયતની દેવીનો કદાચ એક એક આકલો ન આવે ને તો ભુવા તમારી દેવીને કોઈક વાદીડા કરંડિયામાં લઈને હાલી નીકળ્યા હોય એમાં લઈને હાલી નીકળ્યા હોય તમારા વડવા આયા તમારી દેવી સિંહનું લાકડું થઈ સખી ગઈ આ તક એ તમારા વડવા આયા તો તમારી દેવી સિંહનું લાકડું થઈ સખી ગઈ હોય અને કા તક તો કોઈ દીકરીઓના દાયજાની મારી પાસે જેની દેવીને દઈ દીધી હોય કા તક તો કોઈ વડવાને 5-25 રૂપિયાની જરૂર પડી હોય ને એની દેવીને અડાણે મૂકીને હાલી નીકળ્યા હોય ને એ ભુવાથી ખમા ન કહેવાય હોય નહીતર રાજ ભાંગી મદરી રાતે આવા સમયે કોઈ જાદુગરો બને કોઈ વિદાગરો બને અને કદાચ કહેવા માંડે ભુવા તમારા બાપની દેવી હારે લઈને આવ્યા હોય તો દેખાડો અને કદાચ મારી સુવાની નાયતની દેવીને કદાચ હાથ કરું અને કદાચ જો આવીને ઊભી નો રહે ને ભુવા તો તમારી દેવીને કોઈ વાદીડા લઈને હાલી નીકળ્યા હોય વાદીડા લઈને હાલી નીકળ્યા હોય અરે કોઈ ભૂતડા માયા લૂંટાવા દેતી કોઈના કરમ ભાગલાની માલિકા ચામુંડ હોય મોમાય હોય મેલડી હોય કોઈને ખોડિયાલ હોય કોઈને મારી શકત હોય કોઈને મારા મામા સાહેબ હોય અને જગતની માલિકા રાજ ભાંગી મદરી રાતે એ હાથ કરું અને કદાચ મારી બાવર મારી મેલડીનો કદાચ જો માંડવો હુંડો થવા દઈ કે જો લૂંટાવા દઈને એ તેમને સુવાની નાયતની દેવીને ખાધેલું હરામ થઈ જાય ઓ બનાય પાઈ ખાપણ થવા દેતી નહીં તરુણામ લઈ વધે માં ફરે બની રે બની બળે મારી વિહા ભજડી હોય મારી વિહોત હોય મારી મોમાય હોય મારી શકત હોય મારી મેરડી હોય મારી સિંધુડી હોય મારી બાવર વાળી મેરડી હોય મારા બાપ ગુજડાની દેવી કહું તો ભલે પણ રાજ બાકી મદરી રાજના સમયે ભુવા કદાચ જો તમારી દેવીનો કોઈ વાદીડો કરંડિયામાં લઈને હાલી નીકળો હોય હવા મેઘની નાગણી બનાવી એ ભુવાથી ખમા ન કહેવાય અને કા તક તો વિશી ફાટકના શિવાળાની માલિકા જેની દેવી મૂકીને આવ્યા હોય ને એ ભુવાથી ખમા ન કહેવાય નહીતર ભુવા તમારી દેવીને કદાચ રાખડી લોબડી અને જો દોઢ સાલ લઈને આવ્યા હોય અને જો મારી બાવરવાળી મેરડીના માંડવાની માલિકા જો ખમા ન કે ને તો તમારી દેવીને કોઈ કરંડિયામાં લઈને હાલી નીકળ્યા હોય ભુવા હોય ધૂણે પણ જગતની માલિકા જેને વિશ્વાસ હોય અને આ સાઉનો જ્યાં લગી કાને તહેવાર અડતો હોય અને કદાચ 1 થી 71 પેઢીની માલિકા કોક એનો વડવા કદાચ સંભાળીને હાલી નીકળો હોય અને રાત ભાંગી મધરી રાતના સમયે કદાચ આકલો મારું અને કદાચ એના વડવાના જો કોરિયા ખાતા હોય અને જો રાત ભાંગી મધરી રાતે કદાચ એની દેવી ખમા નો કહેવા આવે ને એ તો એની દેવીને કોક વાદીડા લઈને હાલી નીકળ્યા હોય લઈને હાલી નીકળ્યા હોય આવડિયા જગ્યા માથા લાલ વાવટો ચડાયો એમાં કારો ડાક પડવા દઉં અને કદાચ મારી બાવર વાળી મેરડીનો કદાચ આ ભરોસો છે ને બેટા ભરોસો રાખજો અને મેં કીધું ને કે કુરડીની માલિકા બેટા કદાચ જો કડક નો જમાડું અને આવડિયા જગ્યા માથે જો ઓતરા પંખીડાનો જો હાસા મોતીનો સારો નો દઉં ને એ કીધું મને બાવર વાળી મને મેરડીને ખાધેલું ખોઈ થઈ જાય હો ખાધેલું ખોઈ થઈ જાય હો ભલે એ રાત ભાંગે મધરી રાતનો સમય થયો છે હો અને મારા પહુડા મને હાથ કરે અને કદાચ હું બાવર વાળી મેરડી બેટા એકવાર બોલાવે અને કદાચ મારી નાયતની માલિકા જો બત્રી ખાનાનો જવાબ ન કરું અને કદાચ મારી નાયતનો ટકોરો જો ખાલી પડવા દઉં
અને આવડિયા શેકા માથે લાલ વાવતો ચડાયો બેટા કારો ડાક પડવા દઉં ને એ દીદી મને બાવર વાળી મને મેલડીને ખોટ લાગી જાય ઓ મેલડીને ખોટ લાગી જાય ઓ આવડા મંડળના પહોળા મારી ચાઉન મારી ખોડિયાર મારી બાવર વાળી મેલડી તારો ભરોસો લઈને ફરે છે પણ બેટા બધેની માલિકા ગયા હોય ને મારી રમત હાલતી હોય કોઈ જાદુગરો બની જાય કોઈ વિદાગરો બની જાય મારી ચાઉન મારી ખોડિયાર મારી મેલડીનું નામ લઈ લઈએ ને બેટા મારી રમત હાલતી હોય ને કદાચ મારો ચોકનો કદાચ જો સીમાડો વરટવા દઉં અને જો પછાડી મારી નો નાખું ને એ દીદી મને ખોડિયાર મને ચાઉન મને મેલડીને ખોઈ